વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી। સાબુદાણાની ખીચડી બધાને ખૂબ જ ભાવતી હોય અથવા તો પસંદ કરતા હોય છે। તો આ રીતે એકદમ છૂટી છૂટી ખીચડી બનાવવા માટે ટિપ્સ અને ટ્રિક્સ બતાવતી જઈશ। તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અહીં અમે 1 કપ પલાળીને સાબુદાણા લીધેલા છે, 2 નંગ બાફેલા બટેટા, 1 નાની ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 7 થી 8 લીમડાના પાન, 2 નંગ લીલા મરચાં, 1 ચમચી કોથમીર, 2 ચમચી સિંગદાણા અને તેલ। અહીં અમે 1 કપ સાબુદાણા લીધા છે। સાબુદાણા આ રીતે મોટી સાઈઝના આવે તે લઈશું। માર્કેટમાં નાની સાઈઝના પણ સાબુદાણા મળતા હોય છે, પણ અત્યારે આપણે મોટી સાઈઝના લઈશું। હવે આ સાબુદાણાને આપણે 2 પાણીમાં ધોઈ લીધેલા છે, જેથી તેમાં ટાર્ચ હોય તે નીકળી જશે, જેથી આપણી ખીચડી એકદમ છૂટી છૂટી રહેશે। 1 કપ સાબુદાણા હોય તો 3-4 કપ પાણી નાખી તેને પલાળી રાખવાના છે 5 થી 6 કલાક માટે। 5 થી 6 કલાક પલાળ્યા બાદ તેમાંથી પાણી એકદમ શોષાઈ ગયું છે। પલાળ્યા બાદ એકદમ મોટા થઈ જાય છે આ રીતે, અને એકદમ છૂટા છૂટા થઈ જશે, એકદમ સોફ્ટ થઈ જશે। તો આ રીતે સાબુદાણા તૈયાર કરવાના છે। હવે એક કઢાઈ લઈશું, તેમાં 2 ટેબલસ્પૂન તેલ નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં સિંગદાણા નાખીશું। સિંગદાણાને આપણે તેલમાં શેકી લઈશું। સિંગદાણા શેકાઈ જશે એટલે તેમાંથી સરસ ટેસ્ટ આવે છે। આ રીતે હલાવતા સિંગદાણા શેકીને તૈયાર કરીશું। સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે, તેને એક બાઉલમાં લઈ લઈએ। સિંગદાણા શેકાયા બાદ તેના અલગ અલગ 2 ભાગ કરી લઈશું। એકમાંથી આપણે પાવડર બનાવી લઈએ અને બીજાને આપણે અધકચરા ક્રશ કરી લઈશું। તો તૈયાર કરી લઈએ। હવે સિંગદાણામાંથી આપણે એકનો પાવડર બનાવીને તૈયાર કરી લીધેલો છે, અને બીજા ભાગમાંથી અધકચરા ટુકડા રહે તે રીતે તૈયાર કરી લીધેલા છે। હવે આપણે સિંગદાણા તળીને તૈયાર કર્યા હતા તે જ તેલમાં આપણે આખું જીરું નાખીશું, લીલા મરચાના ટુકડા પણ નાખીશું, લીમડાના પાન પણ નાખીશું। મિક્સ કરી લઈએ। મરચાં થોડા ચંતળાય ત્યારબાદ તેમાં બટેટાના ટુકડા પણ નાખીશું। આ રીતે તેના નાના ટુકડા કરીને તૈયાર કરી લીધેલા છે। બટેટાને આપણે થોડી વાર માટે ચડવા દઈએ। એ પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। આ રીતે બટેટા તેલમાં થોડા સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે સાબુદાણા પણ નાખીશું। મિક્સ કરી લઈએ। સિંગદાણાનો પાવડર કરેલો છે તે પણ નાખીશું। ફરી બધું જ મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું નાખીશું। ઉપવાસ માટે આપણે કોઈ પણ ફરાળી વાનગી બનાવીએ તો તેમાં આપણે સિંધવ મીઠું જ યુઝ કરવાનું હોય છે। હવે તેમાં મરી પાવડર પણ નાખીશું। મિક્સ કરી લઈએ। હવે આપણે થોડી વાર માટે આ રીતે હલાવતા ચડવા દઈશું, જેથી સાબુદાણા વ્હાઈટ હોય તે ટ્રાન્સપરેટ થઈ જાય। ચડવા દઈશું। હવે તેમાં સિંગદાણા અધકચરા કર્યા હતા તે નાખીશું। કોથમીર પણ નાખીશું। લીંબુનો રસ પણ નાખીશું। ફરી બધું બરાબર મિક્સ કરી લઈએ। ગેસ બંધ કરીશું। હવે આપણી સાબુદાણાની ખીચડી તૈયાર છે, નીચે ઉતારી લઈએ। તો તમે પણ આ રીતે સાબુદાણાની ખીચડી બનાવશો તો ચીપકેલી નહીં રહે, આ રીતે એકદમ છૂટી બનીને તૈયાર થાય છે। હવે સાબુદાણાની ખીચડીને આપણે એક પ્લેટમાં લઈશું। હવે આપણી સાબુદાણાની ખીચડી સર્વ થઈને તૈયાર છે। એકદમ આસાન છે આ ખીચડી બનાવવી। તમે પણ ઉપવાસમાં સાબુદાણાની ખીચડી જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।